હેલો ફ્રેન્ડ્સ, એજ્યુકેશન અડ્ડા 71 યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। તમને થંબનેલ જોઈને આઈડિયા આવી ગયો હશે આજે આપણે શેની ચર્ચા કરવાના છીએ। તો ચાલો જોઈએ। વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે વડોદરા મહાનગરપાલિકામાં જે છે નવી ભરતી બહાર પડી ગઈ છે, જે છે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરની જગ્યા માટેની ભરતી બહાર પડી ગઈ છે। તો આમાં કઈ રીતનું છે બધું તે જોઈએ। તો મહાનગરપાલિકામાં આરોગ્ય શાખા અંતર્ગત શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને શહેરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર માટે સરકારશ્રીના ભરતી નિયમો અનુસાર 100% ગ્રાન્ટ આધારિત નીચે જણાવેલી કેડેટની હાલ ખાલી ભરતી ભવિષ્યમાં પડનાર ભરતી માટેની પ્રતીક્ષા યાદી બનાવવા હેતુસર નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોને આ ભરતી માટેનું ફોર્મ ભરવા જણાવવામાં આવેલું છે। એટલે આ 100% ગ્રાન્ટેડ ભરતી છે। આ ઉમેદવારો માટે vmc.government.in જઈ અને 12/8/2023 મિત્રો 12/8/2023 થી 31/8/2023 સુધીમાં ઓનલાઈન અરજી કરી નાખવી બરાબર। અને ફક્ત ઓનલાઈન અરજી માન્ય ગણાશે। આમાં કેટલી ભરતી છે તે જોઈએ તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની 36 જગ્યા છે, જેમાં બિન અનામત વર્ગની મહિલા અને પુરુષ માટેની થઈ જોઈએ તો સામાન્ય પુરુષ માટેની છે 19, મહિલા માટેની 8, અનુસૂચિત જાતિ સામાન્ય માટેની 1, અનુસૂચિત જનજાતિ સામાન્ય માટેની 2, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટેની 4 અને મહિલા માટેની 1। આવી રીતે ગણીએ તો ટોટલ 36 જગ્યા MPHWની છે અને FHW એટલે કે ફિમેલ હેલ્થ વર્કરની 35 જગ્યા છે। આના માટેની ભરતી બહાર પડી ગઈ છે મિત્રો। તેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 31/8/2023 સુધી છે બરાબર। પછી જો આ ભરતી પ્રક્રિયા બાબતે અરજીઓની સંખ્યા ધ્યાનમાં લઈ અને એલિમિનેશન ટેસ્ટ ગોઠવવામાં આવશે, એટલે સ્પર્ધાત્મક પરીક્ષા ગોઠવવામાં આવશે બરાબર। આ સ્પર્ધાત્મક પરીક્ષા છે તમારે આપવી પડશે ને ત્યારબાદ એક લિસ્ટ બનશે, તે પ્રમાણે નિમણૂક મળશે। એટલે આ ભરતી છે 100% ગ્રાન્ટેડ આધારિત છે। તો આનો સિલેબસ આપણે તમારે જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલમાં નીચે હું ડિસ્ક્રિપ્શનમાં આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપી દઈશ। તેનો આપણે વિડીયો બનાવેલો છે MPHW સિલેબસનો। જો એક્ઝામ આવે તો તે રીતનો સિલેબસ રહેશે। તો મળીએ નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે। ત્યાં સુધી મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો। મળીએ નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે।